માડી મારી મેલડી દેહોણાની પનહારમાં પેલો મોતિયો તળગારો મને વિહતના છેતરવાય આવ્યો. સરપંચ મારા દેહોણાની પનહારમાં મારા મોતિયા તળગાડાના ભવાઈ રમેશ મને રજા આપો. સરપંચ એવું બોલે કે મોતિયા આજે તો મારી વિહત મેરડી નો જગન ની આદરી છે. આજે તારી ભવાઈ જોવા કોઈ નહીં આવે. એમ તો આ મેરડી વિહત જેટલી બરવાળી છે તો મારી ભવાઈ જોવા કોઈ નહીં આવે. મારા વિહત ના જોવા જાવ, મારી મેરડી ના જોવા જાવ. મોતિયા ત્રણ તાળી પાડી હરર કેસે કે બૈરાનો વહેલે લીધો. મોતિયો તળગાડો પોકળો દેહની વિદ્યા ભણેલો હતો. એને તાળી પાડી બેડું ઉતારી ઓને બૈરાનો વહેલે માથે બેડું ચડાયું. ફરતો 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 મારી વિહત મેરડી ના મોડવા ગયો. એ મેરડી એ જીવણ બાર તારી વિહત ઇન તો કેટલી બરવાડી છે. મને મોતિયા ના પાડ. મોતિયો બહેનો વે લઈને જો કે હે વિહત મારા શેર માટીની ખોર છે. મેરડી બોલી જગતના ચારા કરજે. વિહત કે જગતના ચારા કરજે. અને મારી મોટી ડોમની મારી મેરડી ની ચારા ના કરતો. ભલે તું પુરુષ નો વેશ લઈને બૈરાનો વેશ લઈને આવ્યો અને ગોડા મને વિહત ના છેતરવાય તો હવાર વિચાર લેજે. 9 દુ 18 મહિને તારા પેટે હરર ગાયો ના હરર ફૂલ જેવા દીકરા ના આલું તો મને જગતમાં મને દેહોણ ના જાળવાની મને મોતિયા તળગારાની વિહત ના ઓળખા કોણ. 9 દુ 18 મહિના થઈ ગયા. મોતિયા તળગારાના એક નોનિયો ને એક ભળિયો આલ્યો. મારી ગોપી પટેલ ના માડની વિહત આજ મારી હરર મોટી ડોમો મારી રાવણ ના વગણ મારી વિહત મેરડી ધૂણ ફરડિયાની વેળા બને શેર ફુલેકાનો ટાઈમ બને. મારી ગુવાસી ને શેર માટી ની ખોટ પડી હોય હું મેરડી દ્વારકાની સાક્ષી બારવીજના ધણીની સાક્ષીએ બોલી જાઉં. શેર માટીની ખોટ હોય કદાચ શેરો ગોઠવાડી બેઠીની ગોઠમું મેરડી છૂટી કરે અને ભગવાનના ઘરે હા બે પગે બે હાથે કગડીને એવું માજે એ બોલ મારા રોતોનો સોનો રાખજે. રાખડીનો બોધનારો વીર ના હોય ને વીર આલજે. અને પરોડિયાની વેળાએ કદાચ શેર માટીની ખોટ તો 9 મહિને 10 દાડે ફૂલ જેવો દીકરો ના આલું ગાયનો ગોવા નાનો ઢોલી અજાય મને રાવણ ના ઓગણા રમનારી મને રમેશ ભુવાની કોડે કર્મે વાતો મોડનારી વિહના ઓળખા કોણ.